હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું કોઈ પણ વધારાની મહેનત વગર કુકરમાં કેરી ફુદીનાનું શરબત. વિડીયો પહેલા છે કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે. તો ચાલો બનાવીએ. એક વખત બનાવી અને 3 થી 4 મહિના સુધી પી શકાય એવું કાચી કેરી અને ફુદીનાનું શરબત. કેરી ફુદીનાનું શરબત બનાવવા માટે અહીંયા મેં 1 નંગ કેરી લીધી છે. વજનમાં જોઈએ તો 300 ગ્રામ છે. અત્યારે મેં તોતાપુરી કેરીનો ઉપયોગ કરેલો છે. તમારા ત્યાં મળતી કોઈ પણ કેરીનો ઉપયોગ કરી અને તમે કાચી કેરીનું શરબત બનાવી શકો છો. તો પહેલાં તો આપણે કેરીને સારી રીતે ધોઈ અને પછી જ ઉપયોગમાં લેવાની છે. તો અત્યારે ધોયેલી કેરી છે. અહીંયા કેરીની છાલ ઉતારી લીધી છે. હવે કેરીના ટુકડા કરી લેશું. કાચી કેરીનું શરબત બનાવવા માટે એકદમ ફ્રેશ કેરીનો જ ઉપયોગ કરવાનો. વાસી કે પોચી પડેલી કેરીનો ઉપયોગ ક્યારેય પણ નહીં કરવાનો. મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. અહીંયા કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે આજે આપણે શરબત ઝડપથી બનાવવાનું છે. એ માટે આપણે કુકર લેશું. સમારેલા કેરીના ટુકડા આપણે કુકરમાં ઉમેરી દઈશું. હવે આપણે 300 ગ્રામ કેરી લીધેલી. 300 ગ્રામ કેરી સાથે આપણે 400 ગ્રામ ખાંડ ઉમેરશું. જો તમે દેશી કેરીનો ઉપયોગ કરતા હોય તો 300 ગ્રામ જેટલી કેરી હોય ને તો તમારે 500 ગ્રામ ખાંડનો ઉપયોગ કરવાનો. કારણ કે દેશી કેરી વધારે ખાટી હોય છે એટલે ખાંડનું પ્રમાણ વધારે જોશે. હવે ખાંડ અને કેરી મિક્સ કરી લેશું. એની સાથે જ આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું. પાણી ઉમેરી અને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. ઢાંકણ ઢાંકી અને કુકરમાં 3 સીટી કરી લેશું. હવે કુકરમાં સીટી થાય ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં 2 ચમચી જીરું પહેલાંથી શેકીને રાખેલું છે. તો શેકેલું જીરું મિક્સર જારમાં ઉમેરી દઈશું. એની સાથે અડધી ચમચી રેગ્યુલર મીઠું અને અડધી ચમચી સંચળ પાવડર ઉમેરશું. એક વખત પીસી લેશું. તો અહીંયા મસાલો પીસી લીધો છે. એક પ્લેટમાં લઈ લેશું. આ મસાલો બનાવી અને તમે રેગ્યુલર લીંબુ શરબતમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. કેરી ફુદીનાના શરબત માટે અહીંયા મેં 50 ગ્રામ ફુદીનો એકદમ સરસ ધોઈ અને લીધેલો છે. ફુદીનાના પાન જ ચૂંટવાના છે, ડાળીનો ભાગ નથી લેવાનો. તો હવે એ ફુદીનાનો જારમાં આપણે કરવાનો પીસી લેશું. તો અત્યારે મેં 50 ગ્રામ ફુદીનો લીધો. ફુદીનાની સાથે આપણે 2 ચમચી જેટલું જ પાણી ઉમેરી અને ફુદીનો પીસી લેશું. ત્યાં સુધીમાં કુકરમાં 3 સીટી થઈ ગઈ છે. તો હવે કુકર પણ ચેક કરી લઈએ. કુકર ખોલીને જોઈએ તો અહીંયા તમે જુઓ કે કેરી આપણી મસ્ત બફાઈ ગઈ છે અને ખાંડની ચાસણી પણ થઈ ગઈ છે. અહીંયા કેરી સરસ બફાઈ ગઈ છે પણ કેરીને બ્લેન્ડ કરવી ખાસ જરૂરી છે. તો આપણે કુકરમાં બ્લેન્ડર ફેરવી લેશું. અહીંયા મેં કુકરમાં બ્લેન્ડર ફેરવી લીધું છે ને અહીંયા તમે જુઓ કે એકદમ સ્મૂધ પલ્પ તૈયાર થઈ ગયો છે. અને કેરીના કોઈ નાના ટુકડા હોય ને તો પણ શરબત પીવામાં બહુ જ મજા આવશે. હવે જે આપણે ફુદીનાની પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે ને એ કુકરમાં ઉમેરી દઈશું. ફુદીનાની પેસ્ટ આપણે તૈયાર કરેલા સિરપ સાથે મિક્સ કરી દઈશું. અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે બજાર જેવો જ આપણા શરબતનો કલર લેવા માટે અહીંયા 1 ચપટી જેટલું ગ્રીન ફૂડ કલર ઉમેરું છું. ફૂડ કલર ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે. તમને ફૂડ કલર પસંદ ના હોય તો ફૂડ કલર ઉમેર્યા વગર પણ તમે આ શરબત તૈયાર કરી શકો છો. પણ થોડો ફૂડ કલર ઉમેરશો ને તો શરબત બજાર જેવું જ તૈયાર થશે. હવે ફૂડ કલર પણ આપણે સરસ મિક્સ કરી લીધો છે. હવે તૈયાર કરેલો મસાલો પણ ઉમેરી દઈશું. મસાલો પણ સિરપ સાથે એકદમ મસ્ત મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, બજારમાં મળતા મોંઘા શરબત કરતાં તમે ઘરે આ રીતે બનાવશો ને તો એકદમ સસ્તામાં ચોખ્ખું અને સ્વાદિષ્ટ શરબત તૈયાર થશે. અહીંયા મસાલો પણ સિરપ સાથે સરસ મિક્સ કરી લીધો છે. અને ફ્રેન્ડ્સ, તમે કલર જોઈ શકો છો કે બજારના શરબત કરતાં પણ આનો કલર એકદમ સરસ આવેલો છે. અને સ્વાદ તો ફ્રેન્ડ્સ એક વખત બનાવો ને એટલે તમે બહારનું ક્યારેય પણ શરબત નહીં મગાવો એની હું ગેરંટી આપું છું. એટલો મસ્ત સ્વાદ આ શરબતનો હોય છે. હવે આ સિરપને ઠંડુ થવા દેશું. પછી કઈ રીતે સર્વ કરવું ને એ પણ હું તમને જણાવી દઉં. તૈયાર કરેલું સિરપ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને ઠંડુ થતાં ઘટ પણ થયું છે. હવે તમને હું ચાસણી ચેક કરીને બતાવી દઉં. અહીંયા તમે જુઓ કે 1 તારની ચાસણી તૈયાર થયેલી છે. આ રીતે આપણું સિરપ ઠંડુ થઈ જાય ને પછી 1 લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુનો રસ ઉમેરવાથી સિરપમાં સુગર ક્રિસ્ટલ નહીં જામે અને તમારું સિરપ લાંબા સમય સુધી એકદમ ફ્રેશ રહેશે.
પણ લીંબુનો રસ સિરપ એકદમ ઠંડુ થાય ને પછી જ ઉમેરવાનો છે, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું સિરપ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. ઠંડુ થયેલું સિરપ તમે કોઈ પણ કાચની બોટલમાં ભરી અને 3 થી 4 મહિના સુધી એન્જોય કરી શકો છો. આ સિરપ બિલકુલ ખરાબ નહીં થાય. હવે શરબત બનાવવા માટે અહીંયા મેં 2 ગ્લાસ લીધેલા છે. પહેલાં આપણે આઈસ ક્યુબ ઉમેરશું. ઉપર 1 ચમચો ભરી અને સિરપ ઉમેરશું. પલાળેલા સબ્જા સીડ્સ કે તકમરિયા જે તમે કહેતા હોય એ 1 ચમચી ઉમેરશું. અને બસ હવે ઠંડુ પાણી ઉમેરી દેશું. ચમચીથી મિક્સ કરી લેશું. 2 આ રીતે લીંબુની સ્લાઇસ ઉમેરશું. ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે, પણ થોડી લીંબુની સ્લાઇસ ઉમેરશો ને એટલે શરબતનો દેખાવ એકદમ મસ્ત આવશે. તો તૈયાર છે કોઈ પણ વધારાની મહેનત વગર કેરી ફુદીનાનું શરબત. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ સાથે બનેલા કેરી ફુદીનાના શરબતની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.